અત્યારે હવે અમે ફરી પેટ્રોલ પુરાવીને પાછા અહીંયા ગોવાનું તાપમાન થોડુંક છે હીટવાળું, એટલે જ્યુસ પીવા માટે ઊભા રહ્યા છીએ. અને રસ્તામાં જ અમે આવ્યા ત્યારે સવારે એકદમ ભેજ હતો જ્યારે ગોવા આવ્યા ત્યારે, એટલે વાતાવરણ થોડુંક લેવલમાં આવી ગયું હતું. અને અત્યારે એટલું હીટિંગવાળું નથી. ખરેખર તો અત્યારે ગોવા આવવા માટેનો પરફેક્ટ ટાઈમ ન કહી શકાય, પણ આપણા સમયની સગવડતા પ્રમાણે અહીંયા આપણે આવ્યા છીએ. અમે અહીંયા આવ્યા છીએ નોરહાસ જ્યુસ સેન્ટરમાં. અને અહીંયા એક જ્યુસનો રેટ બહુ વધારે છે આપણા ગુજરાતની કરતાં, કારણ કે અવેલેબિલિટી કદાચ અહીંયા ઓછી હોઈ શકે અમુક ફ્રૂટની એટલે. અને બાકી અમે જે મોરજીમ બીચમાં જઈએ છીએ એ ઇન્ડિયાઝ ક્લીનેસ્ટ અને ગોવાની ક્લીનેસ્ટ બીચમાંથી ટોપ 5માંથી આવે છે. અને ત્યાં જવાનો રસ્તો આપણે ત્યાંથી કંઈક 22 કિલોમીટર હતો ને, 20-22 કિલોમીટર જેટલું હતું. ગોવાનું એક વસ્તુ નો ડાઉટ માનવી પડે, સિંગલ પટ્ટી રોડ હોય કે ગમે તે રોડ હોય, પણ રોડની ક્વોલિટી બેસ્ટ છે. તમને ક્યાંય બી એવું નહીં મળશે કે એકદમ બેકાર રોડ છે ને તમને ચલાવવાનું નહીં ફાવતું.